આજે આપણે શીખીશું ગુરુત્તમ સામાન્ય અવયવ અને લઘુત્તમ સામાન્ય અવયવી। આવો પહેલા સમજીએ ગુરુત્તમ સામાન્ય અવયવ। એને સમજવા માટે 20 અને 24 ના અવયવ મેળવીએ। 20 ના અવયવ છે 1, 2, 4, 5, 10 અને 20। આવી રીતે શું તમે 24 ના અવયવ જણાવી શકો છો? વિચાર કરો। તમે સાચું વિચાર્યું। 24 ના અવયવ છે 1, 2, 3, 4, 6, 8, 12 અને 24। 20 અને 24 ના અવયવમાં 1, 2 અને 4 સામાન્ય છે, તેમને આપણે 20 અને 24 ના સામાન્ય અવયવ કહીએ છીએ। 20 અને 24 ના સામાન્ય અવયવમાં 4 સૌથી મોટો સામાન્ય અવયવ છે, આને આપણે કહીએ છીએ ગુરુત્તમ સામાન્ય અવયવ। આવી રીતે આપેલ સંખ્યાના સામાન્ય અવયવમાંથી સૌથી મોટો સામાન્ય અવયવ આ સંખ્યાઓનો ગુરુત્તમ સામાન્ય અવયવ કહેવાય છે। ગુરુત્તમ સામાન્ય અવયવને ટૂંકમાં ગુસાઅ કહે છે। હવે આવો સમજીએ કે આપેલ સંખ્યાઓનો ગુસા કઈ રીતે મેળવવામાં આવે છે। ચાલો 20 અને 24 નો ગુસા મેળવીએ। સૌથી પહેલા આપણે આ સંખ્યાઓના અવિભાજ્ય અવયવ શોધીશું। 20 ના અવિભાજ્ય અવયવ આ રીતે કરી શકાય છે। આનાથી મળેલ અવયવને આપણે લખીશું 20 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 5। આવી રીતે આપણે 24 ના અવિભાજ્ય અવયવ મેળવીશું અને એનાથી મળેલ અવયવને લખીશું 24 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3। હવે આપણે બંનેના અવિભાજ્ય અવયવમાં એવા અવયવ શોધીશું જે બંનેમાં સામાન્ય હોય। જેમ કે આપણે જોઈ શકીએ છીએ કે 20 અને 24 બંનેના અવિભાજ્ય અવયવમાં સંખ્યા 2 વખત આવી રહી છે અને કોઈ બીજી કોઈ પણ સંખ્યા આના અવયવમાં સામાન્ય નથી। એટલા માટે 20 અને 24 નો ગુસા 2 ગુણ્યા 2 બરાબર 4 છે। લઘુત્તમ સામાન્ય અવયવી, આને સમજવા માટે આવો 6 અને 8 ના અવયવી મેળવીએ। 6 ના અવયવી છે 6, 12, 18, 24, 30, 36 વગેરે। આવી રીતે શું તમે 8 ના અવયવી જણાવી શકો છો? વિચાર કરો। તમે સાચું વિચાર્યું। 8 ના અવયવી છે 8, 16, 24, 32, 40, 48 વગેરે। 6 અને 8 ના અવયવીમાં 24, 48 વગેરે અવયવી સામાન્ય છે। આને આપણે 6 અને 8 ના સામાન્ય અવયવી કહીએ છીએ। 6 અને 8 ના સામાન્ય અવયવીમાં 24 સૌથી નાનો સામાન્ય અવયવી છે। આને આપણે કહીએ છીએ લઘુત્તમ સામાન્ય અવયવી। આ રીતે આપેલ સંખ્યાના સામાન્ય અવયવીમાં સૌથી નાનો સામાન્ય અવયવી આ સંખ્યાઓનો લઘુત્તમ સામાન્ય અવયવી કહેવાય છે। લઘુત્તમ સામાન્ય અવયવીને ટૂંકમાં લસાઅ કહે છે। હવે આવો સમજીએ આપેલ સંખ્યાઓનો લસા કઈ રીતે મેળવી શકાય છે। ચાલો 6 અને 8 નો લસા મેળવીએ। સૌથી પહેલા આપણે આ સંખ્યાઓના વિભાજ્ય અવયવ મેળવીશું। 6 ના અવિભાજ્ય અવયવ આ રીતે શોધી શકાય છે। આનાથી મળેલ અવયવને આપણે લખીશું 6 બરાબર 2 ગુણ્યા 3। આ રીતે આપણે 8 ના અવિભાજ્ય અવયવ શોધીશું અને તેનાથી મળેલ અવયવને લખીશું 8 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2। જેમ કે તમે જોઈ શકો છો કે 6 અને 8 ના અવિભાજ્ય અવયવમાં 2 આ અવયવ વધુમાં વધુ 3 વખત આવ્યો છે। જેમ કે તમે જોઈ શકો છો કે 6 અને 8 ના અવિભાજ્ય અવયવમાં 2 આ અવયવ વધુમાં વધુ 3 વખત આવ્યો છે અને 3 આ અવયવ વધુમાં વધુ 1 વખત આવ્યો છે। એટલા માટે 6 અને 8 નો લસાઅ બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 એટલે કે 24 છે।
લસા મેળવવાની એક રસપ્રદ રીત બીજી પણ છે. આવો આને પણ સમજીએ. ચાલો આ રીતથી 6 અને 8 નો લસા મેળવીએ. સૌથી પહેલા 6 અને 8 માં જગ્યા રાખીને એક હરોળમાં લખો. હવે એવી નાની અવિભાજ્ય સંખ્યાઓ શોધો જેનાથી 6 અને 8 માંથી ઓછામાં ઓછી એક સંખ્યા વિભાજ્ય હોય. આવી સંખ્યા શોધવા માટે વિભાજ્યતાની ચાવીઓનો ઉપયોગી સિદ્ધ થાય છે. 6 અને 8 બંને સંખ્યાઓ 2 વડે વિભાજ્ય છે, એટલા માટે આવો તેને 2 વડે ભાગીએ. 6 અને 8 ને 2 વડે ભાગવાથી મળતું પરિણામ 3 અને 4 ને આગળની હરોળમાં લખીશું. હવે ફરીથી એવી નાની અવિભાજ્ય સંખ્યા શોધીએ જેનાથી 3 અને 4 માંથી ઓછામાં ઓછી એક સંખ્યા વિભાજ્ય હોય. જેમ કે 3 એ 2 વડે વિભાજ્ય નથી, એટલા માટે તેને આગળની હરોળમાં એમના એમ જ લખીશું. 4 ને 2 વડે ભાગીને આવતા પરિણામ 2 ને આગળની હરોળમાં લખીશું. આ ક્રમમાં આપણે 2 ને 2 વડે ભાગીશું, પરિણામ આગળની હરોળમાં લખીશું અને 3 ને પણ આગળની હરોળમાં લખીશું. હવે 3 નો 3 સાથે ભાગાકાર કરીશું. આની સાથે આ રીતે પૂર્ણ થાય છે 6 અને 8 નો લસા મેળવવા માટે બધી જ સંખ્યાઓનો ગુણાકાર કરીશું. તેનાથી લસા મળશે 24. આ રીતે આજે આપણે શીખ્યા ગુરુત્તમ સામાન્ય અવયવ અને લઘુત્તમ સામાન્ય અવયવી. આગળના વિડીયોમાં કેટલાક ઉદાહરણોથી વધારે સારી રીતે જાણીશું.